ખરેખર સત્સંગ એક જીવનની ચાવી છે. જીવન જીવવાની આપણને શિખામણ મળે છે કે આપણે કેવી રીતે જીવન જીવવું જોઈએ, કઈ રીતે આપણું જીવન હોવું જોઈએ. આ બધું જ આપણને સત્સંગ દ્વારા શીખવા મળે છે. આધ્યાત્મિક જગતના જ્ઞાનની સાથે સાથે આપણને ભૌતિકતા, જેમ કે સંત મહાત્મા આપણે ત્યાં પધાર્યા હોય, કોઈ મહેમાન પધાર્યા હોય તો આપણે એમની સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એ પણ આપણને શિખામણ સત્સંગથી ઘણી બધી મળતી હોય છે. એટલે સત્સંગને ક્યારેય છોડવો જોઈએ નહીં. આપણા સંતો તો સમજાવે છે કે જેટલા પણ સંતો બન્યા, જેટલા પણ ભક્તો બન્યા, પહેલા એમને પણ બુજુર્ગ સંત મહાત્મા મળ્યા હતા અને એમને પણ જ્ઞાની સદગુરુ મળ્યા હતા. ત્યારે જ એ લોકોએ પોતાના જીવનને મહાન બનાવ્યું છે. સત્સંગ વગર પોતાના જીવનને કોઈ મહાન બનાવી શકતા નથી. આજે તમે જો કે સત્સંગ આપણને શિખામણ આપે છે કે દુનિયામાં સત્ય શું છે અને અસત્ય શું છે. આજે તમે જુઓ તો સમાજની અંદર મકાન, ગાડી, ધન, સંપત્તિ, અરે આ શરીર પણ સત્ય નથી. આપણા સહજોબાઈ એવું કહે છે કે સહજો ભજ હરિ નામ કો, છોડ જગત કા નેહ, અપના તો કોઈ હે નહીં, અપની સગીના દેહ. કીધું છે કે આ શરીર પણ આપણું નથી. આ શરીરની નસ નાડીઓ પણ સળગીને રાખ બની જાય છે. આપણી સાથે કશું આવતું પણ નથી અને કશું આપણે લાવ્યા પણ નહોતા. એટલે આપણા સંતોએ, એટલે તમે જુઓ કે અનેક મહાપુરુષોએ વૈરાગ્ય ધારણ કર્યો, સંતોએ વૈરાગ્ય ધારણ કર્યો. બુદ્ધ ભગવાન, મહાવીર સ્વામી, એમણે પણ પોતે વૈરાગ્ય ધારણ કર્યો. કારણ કે દરેકના જીવનમાં કંઈક ને કંઈક વિના બની છે અને એનાથી એ લોકો પણ શીખ્યા છે. તમે જો મીરાબાઈ, નરસિંહ મહેતા, આ લોકો ઘરમાં રહેવા છતાં પણ વૈરાગી જીવન પોતાનું જીવતા હતા. તો તમે જો વિભીષણજી પણ કહે છે કે એવી લંકાની અંદર રહેતા હતા, રાક્ષસોની નગરીમાં રહેતા હતા, પણ તેમ છતાંય એ વિભીષણજી પણ પરમાત્માની ભક્તિમાં હંમેશા લીન રહેતા હતા. જ્યારે એમને હનુમાનજી મળ્યા તો એ જ સમયે કહે છે, વિભીષણજી પોતે કહે છે, અબ મોહે ભયા ભરોસા હનુમંતા, બિન હરિ કૃપા મિલહિ ન સંતા, બિન હરિ કૃપા મિલહિ ન સંતા. કહે છે કે હે હનુમાનજી, તમારા જેવા સંત મને મળ્યા તો હવે મને ચોક્કસ ભરોસો થઈ ગયો છે કે સંત મળે તો પરમાત્મા જરૂર મળે. અને એટલા માટે જ તો તમે જુઓ કે ઉદ્ધવજીને પણ ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે, ઉદ્ધો મોહે સંત સદા અતિ પ્યારે, संत मिले तो मैं मिल जाऊं, संतन मोह से न्यारे, उधो मोहे संत सदा अति प्यारे. શું કીધું કે હે ઉદ્ધવજી, મને સંત અતિ પ્રિય છે. તમને ક્યારેય કોઈ સંત મળે તો એવું માનજો કે હું જ પોતે તમને મળી ગયો છું. કારણ કે ભગવાન કહે છે, સંતો में हम यूं रहे जो मक्खन में घी. અને સંત हमारी आत्मा, संत हमारा देह. સંત છે અમારી આત્મા છે, સંત છે અમારો દેહ છે. આવું ભગવાન કહે છે. સંતોની અંદર રહીને જ હું બધાને પ્રેરણા આપું છું. તો ખરેખર કહે છે, સંતો में हम यूं रहे, સંતોમાં હું એવી રીતે રહું છું કે જેવી રીતે માખણની અંદર ઘી વસેલું છે. તો હકીકતની અંદર કહે છે કે સંત મળે છે તો આત્મજ્ઞાની સંતની આપણે ખરેખર ખોજ કરવી જોઈએ. આત્મજ્ઞાની સંત મળે તો આપણને પરમાત્માની સુધી પહોંચાડે છે. જીવનની અંદર ભક્તિ તો દરેક વ્યક્તિ કરતા હોય છે, પણ સાચા જ્ઞાની સંતો બતાવે એ સત્સંગ, એ જ્ઞાન, એ ભક્તિની વાત અનોખી હોય છે. એ શાસ્ત્રયુક્ત હોય છે. જ્ઞાની સંતો તો શાસ્ત્રયુક્ત જ વાત કરે છે. શાસ્ત્ર વગરની કોઈ મતલબ અનુભવ વગરની વાત સંત મહાત્મા કરતા નથી. અથવા તો કોઈ પણ દ્રષ્ટાંત આપે છે
તો આપણને કંઈક શીખવવા માટે સંભળાવે છે. આજે તમે જુઓ કે દેખાદેખી ભક્તિ લોકો ખૂબ જ કરી રહ્યા છે. એટલે તો તમે જુઓ કે હું તમને એક વાત સંભળાવું કે એક બહેન પોતે પતિવ્રતા નારી હતા. પોતાના પતિ સૂવે એ પછી જ સૂવે અને પોતાના પતિ ઉઠે એ પહેલા જે ઉઠી જાય, પતિનું જમવાનું, પતિને પાણી આપવાનું બધું જ સમયસર કરી આપે. પતિને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એનું એ દરેક પ્રકારથી તકેદારી રાખતા હતા. એક દિવસ એવું બને છે કે બેનના પતિદેવ પોતે સૂતા હતા. અચાનક એમના પતિદેવે પાણી માંગ્યું. હવે જ્યારે બેન પાણીનો ગ્લાસ લઈને જવાના હતા એ સમયે બેન સાંભેલાથી ધાન ખાંડતા હતા. બેને સાંભળ્યું કે પતિદેવ પાણી માંગે છે તો તુરત જ એમણે એ સાંભેલું એમનામ ઊંચું હતું અને ઊંચું જ છોડી અને પોતે પાણી ભરવા માટે ગયા. પાણીનો ગ્લાસ લઈને આવ્યા તો ત્યાં કે છે પતિદેવ તો પડખું ભરીને પાછા સૂઈ ગયેલા હતા. હવે પત્ની વિચાર કરે છે, હવે પતિદેવ જ્યાં સુધી ના ઉઠે ત્યાં સુધી હું અહીંયા જ ઊભી રહીશ. સાંભેલું એમ નામ ઉપર ને ઉપર કોઈ પણ આધાર વગર ઉભેલું હતું. તે જ સમયે એમની પડોશણ ત્યાં એમના ઘેર આવે છે. પડોશણે જોયું કે અરે આ તો કેટલો મોટો ચમત્કાર. પડોશણ પૂછવા લાગી કે બહેન આ કઈ ચમત્કાર છે, તારી અંદર એવી કઈ શક્તિ છે કે જેને કારણે આ સાંભેલું એમ નામ હવામાં ઊભું રહેલું છે કોઈ પણ પ્રકારના આધાર વગર. ત્યારે આ બેન કહેવા લાગી કે જો મારા પતિ સૂતા હતા, એમણે પાણી માંગ્યું હોય એ સમયે ધાન ખાંડતી હતી અને મારા પતિ કે છે હું પાણી લઈને આવી, મારું સાંભેલું ઊંચું જ હતું અને હું પાણી લેવા માટે ગઈ. હું મારા પતિની એટલી બધી સેવા કરું છું, મારા પતિને હંમેશા પ્રસન્ન રાખું છું, મારા પતિને કોઈ પ્રકારની તકલીફ ન પડે એની હું દરેક પ્રકારથી ધ્યાન રાખું છું. તો મારા પતિવ્રત ધર્મને કારણે મારામાં આટલી બધી શક્તિ આવી ગઈ છે. તો પડોશણ કહેવા લાગી કે આ ચાલો કાલે હું પણ એવું જ કરીશ. હવે પડોશણ પોતાના ઘેર ગઈ અને પોતાના પતિને કહેવા લાગી કે જો આવતીકાલે છે ને તમે સૂઈ જાજો અને પછી હું ધાન ખાંડવા બેસીશ અને પછી તમે કે છે મારી પાસે પાણી માંગજો. સાંભળેલું ખરેખર ઉપર હોય ને ત્યારે જ હું તમને પાણી આપવા માટે દોડીને આવીશ. પતિ કે છે લે આનો તો સૂર્ય ક્યાંક બીજે ઉગ્યો લાગે છે અને ઉગમણાની બદલે આથમણી બાજુ ઉગ્યો લાગે છે. આને મારે આની સેવા રોજ કરવી પડે છે, રોજ એ કે મારે કરવું પડે છે અને કે છે ઊંધી જ ચાલે છે પણ આજે સવળી ચાલવાની. આ ખરેખર કે છે મારા તો ભાગ્ય ખુલી ગયા. પતિદેવ કે છે સારું તું કેમ. અને બીજે જ દિવસે જયારે પતિદેવ પોતે સુઈ ગયા, આ બેન ધાન ખાડવા બેઠા અને એ સમયે પહેલા કે છે કે એના પતિએ પાણી માંગ્યું તો તરત જ એ સાંભેલું ઉપર હતું અને છોડીને જ્યાં જવા ગઈ ત્યાં તો સાંભેલું સીધું માથામાં આવ્યું કપાળમાં અને એવું વાગ્યું તે ફૂટ થઈ અને લોહી નીકળવા લાગ્યું અને એટલી ગુસ્સે થઈ ગઈ અને ગુસ્સામાં ગઈ પડોશણની પાસે, બળું તારું પતિવ્રતા ધર્મ, મારું તો માથું ફોડી નાખ્યું. તો ખરેખર આપણા સંતો કહે છે કે આવી રીતે નકલ કરવાથી કોઈ દિવસ કોઈને ફાયદો થતો નથી. એને એટલે તો કીધું છે કે ભાઈ આપણા સંતો કહે છે કે નકલમાં અકલ કોઈ દિવસ હોતી નથી અને નકલમાં કોઈ દિવસ અકલ નથી હોતી. એટલે કહે છે કે ભાઈ એ એકબીજાની નકલ કરી અને જે કંઈ પણ કરે છે તો એમાં સફળતા મળતી નથી. પણ સંતો કહે છે કે હકીકતની અંદર સચ્ચાઈ આપણી હૃદયમાં હોવી જોઈએ. આપણી અંદર કોઈ દિવસ કોઈની નકલ કરવાની ભાવના હોવી જોઈએ નહીં. એટલે કહે છે કે નકલી ભક્તિ સે કબ હમ ચડસી રંગ, વિપત પડે यूं છાંડસી જ્यों કે ચૂલી ભુજંગ. જેવી રીતે કહે છે કે કાચળી જ્યારે સર્પ ક્યાંક વૃક્ષમાં કે ઝાડા ઝાંખરામાં કાંટામાં ફસાઈ જાય ત્યારે વિપત્તિના સમયે એ કાચળીને ભુજંગ છોડી દે છે, સર્પ છોડી દે છે. બસ એવી જ રીતે જે નકલી ભક્તિ કરનાર છે એના જીવનમાં ક્યારે કોઈ પણ તકલીફ આવે છે તો એ તકલીફને કારણે એ સહન કરી શકતા નથી અને એ ભક્તિને પછી છોડી દે છે. એટલે તો સંતો આપણા સમજાવે છે કે હકીકતની અંદર આપણે અસલી જ્ઞાની સંતોની પાસે જઈએ, કોઈની નકલ કરવી જોઈએ નહીં. અને તમે જો કે માયા મોહની અંદર આજે વ્યક્તિ પોતાના જીવનને
એવું તો વ્યતીત કરી રહ્યો છે, એવી રીતે જિંદગી બગાડી રહ્યો છે. અને એટલે જ તો એક સંત કહે છે, जिंदगी दिन चार है संसार में ना सार है ले ले हरि का नाम बंदे दिल से एक बार है दिल से एक बार है। શું આપણા સંતોએ કીધું कि जिंदगी दिन चार है संसार में ना सार है ले ले हरि का नाम बंदे दिल से एक बार है एक बार भजन कर ले मुक्ति का यत्न कर ले 24 मानव का हर बार नहीं मिलता અને છે કે આ માનવ શરીર આપણને વારે વારે પ્રાપ્ત થતું નથી એટલે કે જે પરમાત્માના નામનું તમે સ્મરણ કરી લો કારણ કે નામ સ્મરણમાં એટલી બધી શક્તિ સમાયેલી છે। સ્વામી રામદાસજી તમે ક્યારેય કદાચ વાત સાંભળી હોય તો સ્વામી રામદાસજી જ્ઞાની હતા, આત્મજ્ઞાની હતા। એમના આશ્રમમાં એક બહેન એનું નાનું એવું બાળક મતલબ નાનું છોકરું એમનું ગુજરાન પોતે નહોતી ચલાવી શકતી તો સ્વામી રામદાસજીના આશ્રમમાં એ છોકરાને છોડી ગઈ। હવે સ્વામી રામદાસજી એ છોકરાનું લાલન પાલન કરે છે, પોષણ કરે છે, ખવડાવે છે, પીવડાવે છે। એ છોકરો થોડો મોટો થઈ ગયો અને કહે છે ભિક્ષા માંગવા જઈ શકે એવી સ્થિતિમાં હતો તો એ જ સમયે સ્વામી રામદાસજી કીધું કે બેટા આજ સુધી મેં તને મોટો કર્યો છે, તારું દરેક પ્રકારથી મેં પાલન પોષણ કર્યું છે, હવે તારું પણ કર્તવ્ય કંઈક બને છે કે આ દરબારમાં તારે પણ કંઈક સેવા કરવી જોઈએ અને તું છે ને આવતીકાલે ભિક્ષા લેવા માટે જાજે। તો આ જ્યારે કહે છે કે છોકરો ભિક્ષા લેવા માટે નગરમાં જાય છે, ગામમાં જાય છે તો એક જગ્યા પર જ્યારે ભિક્ષા માંગવા માટે ગયો તો ત્યાં એ ગામમાં એ જ્યોતિષકાર બહુ મોટો જ્યોતિષકાર પ્રખર જ્યોતિષકાર એને બધાનો જ્યોતિષ જોવાનો ખૂબ જ શોખ હતો તો કહે છે કે એ જ્યોતિષકાર પોતે ઉપર ઝરૂખામાં બેઠેલો અને આ છોકરાએ ભિક્ષાન દેહી કીધું તરત જ એનું કપાળ જોઈ અને જ્યોતિષ જોવા લાગ્યો અને કહી દીધું એ છોકરાને કે તું જો આવતીકાલે બપોરના 12 વાગ્યા પછી અગર જો મારી પાસે ભિક્ષા લેવા માટે આવે તો જ કે છે તારા ગુરુને હું મહાન માનું। હવે એ છોકરો પોતે કારણ કે એ છોકરાને કહી દીધું કે આવતીકાલે 12 વાગે તારું મૃત્યુ નિશ્ચિત છે, અહીંયા મારા જ્યોતિષમાં મને દેખાઈ રહ્યું છે। છોકરો તો એટલો બધો ચિંતામાં પડી ગયો, એટલો બધો ટેન્શનમાં આવી ગયો અને ગુરુ મહારાજજીની પાસે ભિક્ષા આપીને તરત જ કહેવા લાગ્યો કે ગુરુદેવ મારું તો આવતીકાલે બપોરે 12 સુધીમાં મારું મૃત્યુ થવાનું છે, મને કે છે જ્યોતિષકારે વાત કરી છે। તો ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે બેટા જો હું છે ને સવારમાં આજે છોકરાને તો એટલું બધું ચિંતામાં તાવ ચડી ગયો, એટલો બધો ડરી ગયો હતો તો રાત્રે છોકરાને આખી રાત તાવ આવે છે, ઠંડી ચડેલી તો ગુરુ મહારાજજી આખી રાત છોકરાની સેવા કરી, આખી રાત એને ગોદડા ઉઢાડ્યા, આખી રાત એ છોકરાને કહે છે કે બધી રીતે દવા આપે છે, પાણી ગરમ આપે છે અને છોકરાની બહુ સરસ રીતે સેવા કરી અને પછી સવારે ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે બેટા મેં તારી આખી રાત સેવા કરી છે, હવે કહે છે કે તારે મારી સેવા કરવાની છે અને જો હું હવે સુઈ જાઉં છું, આખી રાત હું સૂતો નથી, હું સુઈ જાઉં છું, તું મારી ચરણ સેવા કરજે અને નામ સ્મરણ સાથે સાથે કરજે અને તને કોઈ પણ બોલાવવા માટે આવે તો તું અહીંયાથી ત્યાં જતો નહીં। હવે આ શિષ્ય આ છોકરો પોતે ગુરુ મહારાજજીની ચરણ સેવા કરવા લાગ્યો છે, અંદરથી ડર પણ છે। હવે શું બને છે કે યમના દૂતો અલગ અલગ રૂપ લઈને છોકરાની પાસે આવવા લાગે છે, કહે છે કે બેટા તું મારી પાસે આવ કારણ કે અમે છે ને તને ઘણું બધું ધન આપીશું, અહીંયા તો તારે કેટલા બધા કામ કરવા પડે, આ આશ્રમની અંદર તું જો તારું શરીર કેવું બની ગયું છે, ઘણા બધા એને લાલચ આપે છે પરંતુ છોકરો લાલચમાં પડતો નથી। યમના દૂતો પાછા જતા રહ્યા। હવે યમરાજા પોતે આવે છે, આવીને
એણે એ છોકરાની માતાનું રૂપ ધારણ કર્યું અને આવીને કહે છે, બેટા જો હું તારી દરવાજે અહીંયા ઊભી છું, રૂમના દરવાજે ઊભી છું, તું જલ્દી આવ. તું નાનો હતો ત્યારે હું તને અહીંયા મૂકી ગયેલી હતી. હવે બેટા કહે છે આપણે ઘર સક્ષમ સારી રીતે ચલાવી શકીએ એવું થઈ ગયું છે, માટે બેટા તું ચાલ મારી પાસે આવ, હું તને ભેટવા માટે તલપાપડ થઈ રહી છું. બેટા કહે છે કે મારે તને ભેટવાની એટલી બધી પ્રબળ ઈચ્છા છે, તું જલ્દી આવ મારી પાસે. તો બાળક કહે છે, માં ભલે તું મારી માં હોય, પરંતુ એક તરફ મારા શ્રી ગુરુ મહારાજની આજ્ઞા છે અને એક તરફ હું ભગવાનના નામનું સ્મરણ કરી રહ્યો છું, એટલા માટે હું તારી પાસે આવીશ નહીં. ઘણી બધી લાલચ આપે છે, ઘણા બધા પ્રકારના એને પ્રલોભન આપે છે, પણ તેમ છતાંય આ છોકરો કહે છે ગુરુ મહારાજના ચરણ છોડીને જતો નથી. 12 વાગી ગયા, મૃત્યુની ઘડી ટળી ગઈ. હવે ગુરુ મહારાજજી ઉભા થયા. કીધું બેટા તારી પાસે કોઈ આવ્યું હતું? કીધું હા ગુરુ મહારાજજી. એ છે કે 2-3 જણા પહેલા આવ્યા હતા, પછી મારી માતા આવી હતી, પણ હું કે છે તમારા ચરણ છોડીને ક્યાંય ગયો નહીં. મને બહુ બોલાવતા હતા, ખૂબ જ કહેતા હતા. ગુરુ મહારાજજી કીધું બેટા એ તો યમના દૂતો હતા અને જે માં હતી ને એ યમરાજા પોતે હતા. સારું થયું તે મારી આજ્ઞાનું પાલન કર્યું અને નામનું સ્મરણ કર્યું, તે સેવા નહીં છોડી, એટલા માટે તું બચી ગયો છે. હવે તું જા પેલા જ્યોતિષકાર પાસે ભિક્ષા લેવા માટે. હવે આ છોકરો જાય છે, આ શિષ્ય જાય છે ભિક્ષા લેવા માટે અને કહે છે ભિક્ષા લેવા માટે જ્યોતિષકારને ત્યાં ગયા તો જ્યોતિષકાર પાછા ચોપડા ફેંદવા લાગ્યા કે ભાઈ મારું જ્યોતિષ આજ સુધી કોઈ દિવસ ખોટું પડ્યું જ નથી, આ ખોટું કેમ થઈ ગયું? તો કે છે એ શિષ્યને કહે છે બેટા તારા ગુરુ મહારાજજી કોણ છે? કીધું કે મારા ગુરુ મહારાજજી તો સ્વામી રામદાસજી છે. કીધું કે અરે તારા ગુરુ મહારાજજીમાં તો બહુ શક્તિ લાગે છે, તારા ગુરુ મહારાજજી પાસે એવું કયું જ્ઞાન છે, એવું કઈ ભક્તિ જાણે છે, મારે પણ એ જાણવા માટે આવવું પડશે, મને તારી સાથે લઈ જા. હવે જ્યોતિષકારનું બધું જ અભિમાન અને જ્યોતિષનું બધું અભિમાન ચૂર ચૂર થઈ ગયું અને જ્યોતિષકાર આ જ શિષ્યની સાથે ગુરુ મહારાજની પાસે જાય છે, દંડવત પ્રણામ કરે છે, ક્ષમા યાચના કરે છે કે તમારી પરીક્ષા કરવા માટે તો આ બધું મેં કરેલું, પરંતુ ગુરુ મહારાજજી તમે તો કેટલા મહાન છો, તમારી પાસે એવી કઈ વિદ્યા છે કે યમરાજા પણ તમારી પાસેથી જતા રહ્યા અને આ બાળકનું આયુષ્ય પૂરું થયેલું હતું છતાં એ જીવિત છે. તો સ્વામી રામદાસજી કહેવા લાગ્યા કે જો ભાઈ મારી પાસે આત્મ જ્ઞાન છે, મારી પાસે ભગવાનના સાચા નામનું જ્ઞાન છે, હું સાચા નામનું સ્મરણ કરું છું, સત્ય નામનું હું સુમિરણ કરું છું અને એટલા માટે જ યમરાજાને પણ અમારી પાસે હારીને જતું રહેવું પડે છે. અને જે જ્યોતિષકાર હતા સ્વામી રામદાસજીના શિષ્ય બની ગયા. જ્યોતિષકારે આત્મજ્ઞાન જાણી લીધું અને એ પણ પોતે જ્ઞાનના પ્રચારમાં લાગી ગયા. તો ખરેખર જુઓ નામની અંદર કેટલી બધી શક્તિ સમાયેલી છે અને શ્રી ગુરુ મહારાજની આજ્ઞાનું પાલન બાળકે કર્યું, શિષ્યએ કર્યું અને નામસ્મરણ કર્યું, ગુરુ મહારાજજીની ચરણોની સેવા સતત કરી. ગમે તેવા રૂપમાં યમરાજ આવે છે પરંતુ એ બાળક ત્યાં જતો નથી, પરંતુ એ બાળકે ગુરુ મહારાજજીની ચરણ સેવા સતત કરી રાખી છે અને એટલા માટે જ આપણા સંતો કહે છે કે હકીકતમાં નામ સ્મરણ કરનારની પાસે યમરાજા પણ આવી શકતા નથી. અને એટલે તો કીધું છે કાલ પકડ ચેલા કિયા ભય કે કતરે કાન હમ સત્ય નામ સ્મરણ કરે કિસકો કરે સલામ. કહે છે કે નામ સ્મરણ કરનારની પાસે કાળ પણ કશું બગાડી ના શકે, કાળને તો પકડીને ચેલો બનાવી દીધો હોય છે અને ભયના તો કાન કાપી નાખ્યા છે. અને એટલે જ તો આપણા સંતો કે છે કે ભય નાશન દુર્મતિ હરણ કલી મેં હરિકો નામ નાનક જો નિષ્દિન ભજે સફળ હોય તેહી કામ. નાનક સાહેબ એવું કે છે ભયનો નાશ થાય છે નામ સ્મરણ કરવાથી અને દુર્મતિ દૂર થાય છે સ્મરણ કરવાથી. નામની અંદર એટલી બધી શક્તિ છે કે બધા જ દુર્ગુણોને ભગાવી દે છે. કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અહંકાર, મારું તારું, વેર ઝેર આ બધું જ સમાપ્ત થઈ જાય છે. તો એટલા માટે આપણા સંતો કહે છે કે નામ સ્મરણ સતત કરવું જોઈએ. કબીરદાસજી કહે છે कि भाई कोई को लादे कांसा पीतल कोई को लौंग सुपारी हम तो लाद्यो नाम धनी को पूर्ण खेप हमारी
हम तो सत्य नाम व्यापारी। खरेखर साचा संतो होय छे, साचुं नाम बतावता होय छे અને નામની અંદર એટલી બધી શક્તિ સમાયેલી છે કે એ નામનું સ્મરણ આપણા સંતોએ કર્યું। સંત કબીરદાસજી પણ કીધું કે शब्द हमारा हम शब्द के, शब्द ब्रह्म का रूप, जो चाहे दीदार को परख शब्द का रूप। कीधुं के भाई खरेखर शब्द जे छे, कोई संतोए ए नामने शब्द कीधुं छे, कोई संतोए पावन नाम कीधुं छे, कोई संतोए गुप्त नाम कीधुं छे। दरेक शास्त्रोमां नामनी अलग अलग भाषामां वर्णन करेલું છે। એ જ નામને આપણે શ્વાસની અંદર જાણી શ્વાસની અંદર સ્મરણ કરવાનું છે। આપણે અગર જવું હોય હરિદ્વાર તો હરિદ્વાર જવા માટે આપણે ટ્રેન નથી ચલાવવી પડતી, આપણે કેવળ ટ્રેનમાં બેસી જ જવાનું હોય છે। સંત મહાત્માઓ કહે છે કે ભાઈ સુરતાને ઉપર ચડાવવાની હોય છે અને જ્યારે સુરતા નામ સ્મરણ ખૂબ જ વધી જાય છે અને સુરતા બરાબર લાગી જાય છે તો પછી એ સમયે કહે છે કે એ વ્યક્તિને સુરતા એકદમ શાંત મન બની જાય છે, મન ચારે બાજુ ભટકતું બંધ થઈ જાય છે। અને એટલે તો આપણા સંતો કહે છે કે ખરેખર નામ સ્મરણ કરવાથી કે છે વ્યક્તિનું શરીર પણ જે છે જેવી રીતે અચેતન જેવું બની જાય છે અને એને સમાધિ અવસ્થા પણ કહેવામાં આવે છે। સમાધિનો મતલબ થાય છે સમ એટલે સમાન, ધી એટલે બુદ્ધિ, સમાન બુદ્ધિ, મનની શાંત અવસ્થા એને જ કહેવાય છે સમાધિ। તો ખરેખર આપણા સંતો કહે છે કે હકીકતની અંદર નામ સ્મરણ કરનાર માટે આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે અને આપણા સંત બ્રહ્માનંદજીએ પણ કીધું છે, જીતે મરકર ફિર જી જાવે बिन भोजन बलधारी रे, ब्रह्मानंद संत जन विरला समझे बात हमारी रे। कीधुं के जीवतो व्यक्ति मृत्यु पामे छे અને મૃત્યુ પામેલો પાછો જીવતો થાય છે, તો એવું તો આપણે કોઈ દિવસ મરેલાને જીવતા થતા જોયા નથી અને એટલા માટે તો આપણા સંતો કહે છે જમડે से मैं खूब लड़ूंगा, जमड़े से मैं खूब लड़ूंगा, हरि भजन को गाऊंगा, मरने से पहले मैं मर जाऊं और अमर हो जाऊंगा, मैं मस्ताना मस्ती में खेलूं, मैं मस्ताना मस्ती में खेलूं। तो खरेखर એ કહે છે આપણા સંતોએ કીધું છે, સંત ગોરખનાથજીએ કીધું છે કે ભાઈ मैं मस्ताना मस्ती में खेलूं, जमड़े से मैं खूब लड़ूंगा। यमराजा मारू कशुं ज बगाड़ी शके नहीं, હું તો કેવલ બસ ભજનમાં લીન રહું છું, નામ સ્મરણમાં લીન રહું છું, એટલે મને કોઈ પ્રકારની કોઈ યમરાજાની કઈ પણ ડર લાગતી નથી। તો હકીકત આપણા સંતો છે એ નિષ્ફિકરતાથી પોતાના જિંદગીને જીવે છે અને કેવલ નામની અંદર મનને જોડીને રાખે છે। એટલે તો એક સંતે કીધું છે મન રહે મસ્તાન હરિશું હેત લાવે, પલક પડે નહીં ચૂપ નિરંતર ધ્યાન લગાવે। જો નિરંતર ધ્યાન કરવાની વાત કરી છે જેમાં કોઈ અંતર ના પડે, તો હકીકતમાં એમનો કહેવાનો ભાવ એ જ છે કે વધારે સમય આપણે ધ્યાનમાં સુમેરણમાં લગાડીને રાખવો જોઈએ અને એમાં જ આપણું કલ્યાણ છે। તો શ્રી કૃષ્ણ ભગવાને પણ તો એવું જ તો કીધું છે ગીતામાં કે હે અર્જુન તસ્માત સર્વેષુ કાલેષુ મામ નુસ્મર યુતચ મયર્પિત મનોર્બુદ્ધિ વામાવૈ વશેષ સંશયમ। હે અર્જુન તું દરેક સમયે દરેક કાર્ય કરતી વખતે પણ મારા નામનું સ્મરણ કર, તું દરેક સમયે મારા નામનું સ્મરણ કરશે તો અંતમાં પણ તને નામની જ યાદ આવશે। અંત કાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા ક્લેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્તર સંશયમ। હે અર્જુન કહે છે કે તું હંમેશા સ્મરણ કરશે તો અંતમાં તને મારું નામ સ્મરણ જ યાદ આવશે અને નામ સ્મરણ કરતા કરતા જે વ્યક્તિ પોતાના સ્થૂળ દેહનો ત્યાગ કરે છે એ મને આવીને મળે છે, એના જન્મ મરણનું ચક્ર મટી જાય છે। તો જન્મ મરણના ચક્રથી છૂટવા માટે આપણા સંતો એવું કહે છે जिस बखर को लैन तू आया राम नाम संतन घर पाया, तज अभिमान लेह मन मोल राम नाम संतन घर तोल। અને આગળ પણ કીધું નાનક સાહેબે ભઈ પ્રાપ્ત માનુષ દેહુરિયા, હરિ મિલન की यही तेरी गरिया, अवर काज तेरे किते न काम, मिल साधु संगत भज केवल नाम।
સાચા સંતોની તું સંગત કર અને સાચા નામને તું જાણી લે. જેને લેવા માટે આવ્યો હતો એ જ વસ્તુ, એ જ અણમોલ, એ જ ધન, સાચું ધન, નામરૂપી ધન એ સાચા સંતોના સદગુરુના દરબારમાં જ મળે છે. તો અમે જે દરબારમાં રહીએ છીએ માનવ ઉત્થાન સેવા સમિતિ, જેમના સંસ્થાપક આનંદ કંદ સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ અમારા શ્રી ગુરુ મહારાજજી છે. એમણે અમને એ જ્ઞાન પ્રેક્ટિકલ આપ્યું છે, એ નામદાન અમને પ્રાપ્ત થયું છે. તો એટલા માટે જ અમે આપ લોકોને બધાને એ જ કહીએ છીએ કે તમે પણ એ જ્ઞાનને જાણવા માટે આશ્રમમાં નિયમિત સત્સંગમાં આવ્યા કરો. નિયમિત સત્સંગમાં આવશો, જ્ઞાન જાણવાની જિજ્ઞાસા થશે, જ્ઞાન જાણવા માટે માંગણી કરશો તો આપ લોકોને ચોક્કસ એ નામનું જ્ઞાન પણ ગુરુ મહારાજજીની દયાથી કરાવવામાં આવે છે. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.